તો કેમ છો ગાઈસ, હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ગાઈસ ને ઠંડી પડી રહી છે જબરજસ્ત, અને આપણે જવાનું છે પોણી વાળવા. તો પહેલા નાસ્તો કરી લઈએ. અને હું ખાલી છે ને નાસ્તો કરવા જ આવ્યો હું, જેમ કે લાઈટ આવી ગઈ છે અને બધા ઘરના પોણી ભરે રહ્યા ને ત્યાં સુધી હું નાસ્તો કરી લઉં. નાસ્તો કરીને પછી જવાનું છે પોણી વાળવા. આજે પાવાના એરંડા પાવાના છે, પછી રાયડો પાવાનો છે. રાયડો પાઈને એરંડમ વાળવાનું છે. તો છે ને જો નાસ્તો કરી લઈએ. પેલા મરચું વઘાર્યું છે સવારમાં. રાતની ખીચડી દેખાડ્યો તમને. આરે જો રાતે છે ને ગાઈસ વઘારેલી ખીચડી બનાવી હતી. મને નાખી દઉં બટાકા, તુવરના દોણા, અને આ ખીચડી એટલી તીખી હતી રાતે, એટલે મેં તો ગરમ ખાધી હતી. ગરમ ખાધી એટલે એટલી બધી તીખી લાગી ને વાત જ જવા. મેં વિડીયો બનાવ્યો તો પછી મેં અંદર એડ નહોતો કર્યો. પછી મેં ક્વોલિટી થોડી ઠીકઠાક હતી, પછી મેં એડ નહોતો કર્યો અંદર, એટલે અત્યારે દેખાડતું ખાલી. બાકી તીખી તો જબર હતી. અમારે જોઈ તીખું જ છે ત્યારે, પણ આપણને થોડું નોર્મલ લાગે. નિકુલ્યો મા બહેને ઓછું ખાઈ શકે. હું તો ખાઈ રહી તીખું. તો જો આ ખીચડી મેં તમે મરચું ચગાતું છે. ઓકે ગાઈસ, તો એને એડમ પોણી વાળ દીધું છે. અને એ પહેલાં આપણે છે ને રાયડો પાયો. રાયડો પીને તો એડમ વાળી દીધું હવે. અને એડા જેવો માર પાછળ તમે ખાલી આ એડમ થોડું હેડ તો ફાવે છે. બાકી અમારે એડા જે છે ને એ એટલા ડાળા પડેલા છે તો તમે નેકડી જ ના કોઈ એડા રહ્યા ને. હજુ ડાળા એટલા બધા નથી પડ્યા. હા જો હેડ એવું છે એકદમ. આપણે હેડીને આવીએ કે આમાં પણ જોઈ લો. અને ચીલ ચેટલો ઉજ્યો અંદર એડમ. આમાં ચીલની દવા મેલી હતી તો ચીલ આટલો ઉજ્યો બોલો. આટલામાં થોડા એડા પેલા થયા મોટા મોટા. વચમાં તમને કમ્પ્લીટ હેડન એવું થઈ જાય. હેડ એવું છે. બાકી આપણે ચારો બદલાવાનો છે અત્યારે. ભરાઈ જ રહ્યો હે. આજ તો બાટલો ભરીને આવ્યો. કાલ નતો ભરલાયો. આજ તો પૂરેપૂરી તૈયારી માં આવ્યો. બાટલો ભરલાયો હતો. અમારા હાથ જો ખાઈ થોડું વળગે ને એડમ લગી ફરો તો એટલે તમારે કપડે થોડા તપ થઈ જાય. આ જો થઈ જાય. આ બધું ચાલ્યા કરે એવું તો નાની મોટી વાતો. પહેલાં છે ને આપણે ખાતર નાખી દઈએ. હા જો આ ખાતર મોટું આવ્યું. કાલ નાખતો તો જાણું હતું, આજ નાખું મોટું. અંદર નહીં ફરીને નાખવાનું નહીં. અંદર ટાળિયાના દોમાં જ નાખી દેવાનું. દોમે હીન ઓગળતું જાય. ચલો બાકી બદલી દઈએ હવે ચારો. ગાઈસ આજે હે ને ફરી જો આજ તો રુધિયો આવી ગયો હે અમારા ઈકણ. અને કુલિયો અતાર લઈને આવ્યો. હજુ આવ્યો જ છે. મમ્મી અંગાત આવતો હતો ને હવે કે મમ્મી કરી લે. આપણે બે ઘરે જઈએ. હેડ તેડલું હેડ તને ભાઈ. મારા અંગા से आवे निकले अंगा जाऊ मम्मी को हां निकले घर जो कोण આવી જોયું તીએ. તો ગાઈસ છે ને હજુ આપણે 2 વાગી ગયા છે ને હજુ ખાતું નહીં. હજુ ખાવાનું બાકી છે. હવે રુધિયો આવ્યો છે. 2 જણા ખાશું. હા રુધિયો બે ખાશું. અરે નિકુલે થોડું પોણી વાળ છે. જેમ કે પોણી વધારે વાળવાનું છે નહીં. हाँ पोणी वाड़शे पोणी वाड़शे हाँ तम के पोणी वधार नहीं के जी पोणी वधार नहीं पावानू जो गाइस है ने
આ જોઈ લો આટલું બાકી છે. હા 1 ને 2 ચારા બાકી છે. નીકળે પેલું ને બધી કાઢજે અહીં પાડી અહીં તૂટી જાય ને આ પાવાની પડે ટેકરો આવ્યો એટલે એ આ વચ્ચે રહ્યું ને એ તોડી નીકળ નાખી દેજે માટી એટલે આ ટેકરો પી જાય. અને રુદ્યા લોલાલ જોજી हम में जा रहा इकन જાય છે આપણે વહીથી જવું પડશે ને કે કોટા છે આગળ એ પડ્યો પેલા શેઠે તું લેતા જો ઠેલીને બે હો દોડ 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 હે દોડ પેલી ફેર તો રુદ્યાન પેલી ફેર મેં તો અંટો કર્યો તો પણ આજ તો નહીં કર્યો એટલે એ અડવળો છો જઈ હા દોડ હેડ હવે આજ તો તને ટાળિયા કુદાવું ત્યાં ચોકન જવાનું હા અરે તે સમો આવ્યો તું હે સમો બેહીને આવ્યો ઓય હમો બેહીને આવ્યો બાઈક હતું એમ કહું બાઈકમાં આવ્યો સમો આવ્યો હા ગાઈ સર હેડીને તો ઓનો હે ને કોઈ ઠેકાણું પડવાનું છે નહીં એટલે અમે બે જાહું મન કે ઈચ્છામાં મોતી એટલે કે મન તેડીને લઈ જાય વિશાલ મોમો નિકુલ મોમો નહીં એ નિકુલાનું નામ લઈ લીધું કે નિકુલ મોમો તેડીને જશે ચોકન જવાનું અમને હે ને મળી જઈએ લિફ્ટ મળી જઈએ મને. હાય ગાઈસ તો પૂછ બોલાવતો કોઈ કેવું બાબા કોઈ કેવું નહીં મારે બાબા મારથી રિહાણ તો થોડી રી હજુ હે બાબાનું હે બાબાનું હું થોડો મનાઈશ પછી બાબો મારાથી આમ રી ઓછી કરશે. હવે કોમ ચાલુ જો જેલમાં જઈએ ગાડી પકડાઈ ગયા કોણ જાય આવું બનાવે છે આવું બનાવો કનાવું ને કમલાયનો લે પેલું ચોમા પાણી ભરી દે ને હા ગટર લાઈન એમ અને હજુ આપણું ક્ષેત્ર જવાનું છે ને હું શેટર નહીં લાવતો 2 દાડા શેટર પહેરી લાવતો નહીં અને ઠંડી હોવા જતી ઠંડી પડવા માંડે અને બપોરમાં તાપ હોય એટલે બપોરમાં શેટર પહેરી લાવતો નહીં અને પછી હોજ પડે એટલે ખબર પડે કે ઠંડી છે અને બપોરમાં ખબર ના પડે. તો ગાઈસ ગામમાં પોકી જઈએ આટલે ઉતરવાનું રાજુ ગાડી કેટલા સુધી જાય એટલે એ તો છે ખાળામ જાય બાબુ થો બે રે બાબાને તો એ બાબા ના રે હું અહીં જાય ભાઈ આટલો ઉભું રાખો ભાઈ ક્યાં ગામ ના